बोलिए दुर्गा मात की जय, कुलदेवी मात की जय। तो मित्रों, आजना आ वीडियो में अपने दुर्गा सप्तशती 11मो अध्याय एटले के देवताओं करेली देवी स्तुति तथा देवीए देवताओं ने आपेलू वरदान नी कथा सांभळीशुं। आनी पहला आपणे शुंभ अने निशुंभना वधनी कथा सांभळी हती। आवो हवे आजना आ वीडियो में दुर्गा सप्तशतीना 11मा अध्यायनी शुरुआत करिए। अतः श्री दुर्गा सप्तशती एकादशो अध्याय। अतः ध्यानम। हूँ भुवनेश्वरी देवीनू ध्यान करू छू। तेमना श्री अंगोनी कांति प्रभातकालना सूर्य जेवी छे। तेमना मस्तक पर चंद्रमानो मुगट छे। तेबो उपसेला स्तनो अने त्रण नेत्रोवाळा छे। तेमना वदन पर स्मितनी छटा छवायेली रहे छे। अने तेमनी भुजाओमां वरदायी मुद्रा, अंकुश, पाश अने अभय मुद्रा शोभी रह्या छे। ओम। ऋषि कहे छे, देवी वडे त्यां महान दैत्यपति शुंभना मार्या गया पछी इंद्र वगैरे देवताओए अग्निने आगळ करीने ते कात्यायनी देवीनी स्तुति करवा लाग्या। ते समय अभिष्टनी प्राप्ति थई जवाथी तेमना मुख कमळ झड़की उठ्या हता अने तेमना प्रकाशथी दिशाओ पण झड़हड़ी उठी हती। देवताओ बोल्या, शरणागतनी पीड़ा हरी लेनारा हे देवी, अमारा पर प्रसन्न थाओ। हे समस्त जगतना माता, प्रसन्न थाओ। हे विश्वेश्वरी, विश्वनु रक्षण करो। हे देवी, तमे चराचर जगतना अधीश्वरी छो। तमे आ जगतनो एकमात्र आधार छो, कारण के पृथ्वीना रूपमां तमारी स्थिति छे। हे देवी, तमारू पराक्रम अलंघनीय छे। तमे ज जड़ रूपे स्थित थईने समस्त जगतने तृप्त करो छो। तमे अनंत बळथी संपन्न वैष्णवी शक्ति छो। तमे आ विश्वनी कारणभूत परामाया छो। हे देवी, तमे आ समस्त जगतने मोहित करी मूक्यु छे। तमे ज प्रसन्न थता आ पृथ्वी पर मोक्षनी प्राप्ति करावो छो। हे देवी, समस्त विद्याओ तमारा ज भिन्न भिन्न स्वरूपो छे। जगतमां जेटली स्त्रीओ छे ते बधी तमारी ज मूर्तिओ छे। हे जगदंबा, એકમાત્ર તમે જ આ વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે। તમારી સ્તુતિ સી રીતે થઈ શકે, કારણ કે તમે તો સ્તવન કરવા યોગ્ય પદાર્થોથી પર અને પરાવાણી છો। તમે સર્વ સ્વરૂપા દેવી છો અને સ્વર્ગ તથા મોક્ષ આપનાર છો। તેથી જ તો આ જ સ્વરૂપમાં તમારી સ્તુતિ કરીએ છીએ। તમારી સ્તુતિ માટે આનાથી સારી ઉક્તિઓ સી હોઈ શકે? બુદ્ધિ રૂપે સૌના હૃદયમાં વિરાજમાન રહેનારા તથા સ્વર્ગને મોક્ષ આપનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે। કળા શિલ્પ વગેરે રૂપે ક્રમશ પરિણામ તરફ લઈ જનારા તથા વિશ્વનો ઉપસહાર કરવામાં સમર્થ એવા હે નારાયણી, તમને નમસ્કાર છે। હે નારાયણી, તમે તમામ પ્રકારના મંગળનું પ્રદાન કરનારા મંગલમય દેવી છો। કલ્યાણનું પ્રદાન કરનારા શિવા છો। તમે સર્વ પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલ, ત્રણ નેત્રોવાળા અને ગૌરી છો, તમને નમસ્કાર છે। તમે સર્જન, પાલન અને સહારના શક્તિભૂત સનાતની દેવી છો અને તમે ગુણોના આધારભૂત તથા સર્વગુણમયી છો। હે નારાયણી, તમને નમસ્કાર છે। શરણમાં આવેલા દીનો અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા સૌની પીડાને હરી લેનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે। હે નારાયણી, તમે બ્રહ્માણીનું રૂપ ધારણ કરી હંસોથી જોતરાયેલા વિમાન પર આરૂઢ થાઓ છો અને દર્ભ મિશ્રિત જળનો છટકાવ કરતા રહો છો, તમને નમસ્કાર છે। મહેશ્વરી રૂપે ત્રિશૂળ, ચંદ્રમા અને સર્પને ધારણ કરનારા તથા મહાન વૃષભની પીઠ પર આસન થનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે। મયુરો અને કુકડાઓથી ઘેરાયેલા રહેનારા તથા મહાશક્તિ ધારણ કરનારા કુમારી રૂપ ધારિણી હે નિષ્પાપ નારાયણી, તમને નમસ્કાર છે। સંઘ, ચક્ર, ગદા અને સાર્ગ ધનુષ્યના ઉત્તમ આયુધો ધારણ કરનારા
वैष्णवी शक्ति स्वरूपा हे नारायणी तमे प्रसन्न थाओ, तमने नमस्कार छे। हाथ में भयानक महाचक्र लीधेला अने दाढ़ो पर पृथ्वी ने उठावी राखेला वाराही रूप धारिणी हे कल्याणमयी नारायणी तमने नमस्कार छे। भयंकर नरसिंह रूपना दैत्यों वध करवानो यत्न करनारा तथा त्रणे भुवनोना रक्षण में रत रहनारा हे नारायणी तमने नमस्कार छे। मस्तक पर मुगट अने हाथ में महावज्र धारण करनारा सहस्त्र नेत्रों ने कारणे देदीप्यमान देखानारा अने वृत्रासुरना प्राणनु हरण करनारा इंद्रशक्ति स्वरूपा हे देवी नारायणी तमने नमस्कार छे। शिवदूति रूपे दैत्योनी महान सेनानो सहार करनारा भयंकर रूप धारण करनारा अने विकराल गर्जना करनारा हे नारायणी तमने नमस्कार छे। दाढ़ो ने काने विकराल मुखवाड़ा मुंडोनी माड़ाथी विभूषित मुंड दैत्यनु मर्दन करनारा चामुंडा रूपी हे नारायणी तमने नमस्कार छे। लक्ष्मी लज्जा महाविद्या श्रद्धा पुष्टि स्वदा ध्रुवा महारात्रि तथा महाअविद्या रूपी हे नारायणी तमने नमस्कार छे। मेधा सरस्वती वरा भूति बाब्रवी तामसी नियता तथा ईशा स्वरूपा हे नारायणी तमने नमस्कार छे। सर्वस्वरूपा सर्वेश्वरी अन्य सर्वशक्ति संपन्न देवरूप धारिणी हे देवी दुर्गा अमारू बधा भयो माथी रक्षण करो तमने नमस्कार छे। हे कात्यायनी त्रण नेत्रोथी विभूषित तमारू सौम्य वदन अमारू सर्व प्रकारना भयो माथी रक्षण करे तमने नमस्कार छे। हे भद्रकाली ज्वाळाओने कारणे विकराळ लागतू अत्यंत भयंकर अने समस्त असुरोनो संहार करनारू तमारू त्रिशूळ भयमाथी अमारू रक्षण करे तमने नमस्कार छे। हे देवी जे पोताना ध्वनिथी समस्त जगतने व्यापी वळीने दैत्योना तेजने नष्ट करी दे छे ते तमारो घंट अमारू पापोमांथी एवी रीते रक्षण करे કે જેમ માતા પોતાના પુત્રોને હીન કર્મો કરવામાંથી બચાવે છે। હે ચંડિકા તમારા હાથમાં સુશોભિત ખડગ કે જે અસુરોના રક્તમાંથી ચર્ચિત છે તે અમારું મંગલ કરે અમે તમને નમસ્કાર કરીએ છીએ। હે દેવી તમે પ્રસન્ન થતા બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રુદ્ધ થતા બધી જ મનોવાંછિત કામનાઓનો નાશ કરી દો છો। જે લોકો તમારા શરણમાં આવી ચૂક્યા છે તેમના પર તો વિપત્તિ આવતી જ નથી। તમારા શરણમાં આવેલા મનુષ્ય બીજાઓને શરણ આપનારા થઈ જાય છે। હે દેવી અંબિકા તમે પોતાના સ્વરૂપને અનેક ભાગોમાં વિભાજિત કરીને અનેકવિધ રૂપોથી અત્યારે આ ધર્મદ્રોહી મહાદૈત્યોનો જે સંહાર કર્યો છે તે બીજી કોણ કરી શકે તેમ હતું। વિદ્યાઓમાં જ્ઞાનને પ્રકાશિત કરનારા શાસ્ત્રોમાં તથા આદિ વચનોમાં તમારા સિવાય અન્ય કોનું વર્ણન છે તથા તમારા સિવાય બીજી કોણ એવી શક્તિ છે કે જે આ વિશ્વને અજ્ઞાનમય ઘોર અંધકાર ભરેલા મમતારૂપી ખાડામાં નિરંતર ભટકાવી રહે છે। જ્યાં રાક્ષસો હોય જ્યાં ભયંકર વિશ્વાળા સર્પ હોય ત્યાં શત્રુઓ હોય જ્યાં લૂંટારાઓનું કટક સૈન્ય હોય અને જ્યાં દાવાનળ પ્રગટેલો હોય ત્યાં ત્યાં તથા સમુદ્રની વચ્ચે પણ સાથે રહીને તમે વિશ્વનું રક્ષણ કરો છો। હે વિશ્વેશ્વરી તમે વિશ્વનું પાલન કરો છો, તમે વિશ્વરૂપા છો તેથી સમસ્ત વિશ્વને ધારણ કરો છો। તમે ભગવાન વિશ્વનાથના પણ વંદનીય છો। જે લોકો તમારી આગળ ભક્તિપૂર્વક શિર ઝુકાવે છે તેઓ સમસ્ત વિશ્વને આશ્રય આપનારા થાય છે। હે દેવી આપ પ્રસન્ન થાઓ, જેમ અત્યારે તમે અસુરોનો વધ કરીને અમારું સત્વરે રક્ષણ કર્યું છે તેવી જ રીતે હંમેશા અમને શત્રુઓના ભયમાંથી બચાવો, સમસ્ત જગતના પાપો નષ્ટ કરી દો અને ઉત્પાદ તેમજ પાપોના ફળ સ્વરૂપે પ્રાપ્ત થતો રોગચાળો વગેરે મોટા મોટા ઉપદ્રવોને તત્ક્ષણ દૂર કરો। વિશ્વની પીડા હરી લેનારા હે દેવી અમે તમારે ચરણે પડેલા છીએ, અમારા પર પ્રસન્ન થાઓ। ત્રિલોક નિવાસીઓના પૂજનીય હે પરમેશ્વરી સર્વ લોકોને વરદાન આપનારા થાઓ। દેવી બોલ્યા હે દેવતાઓ
હું વરદાન આપનારી છું। તમારા મનમાં જે ઈચ્છા હોય તે વરદાન માગી લો। સંસારને સારું ઉપકારક તે વરદાન હું અવશ્ય આપીશ। દેવતાઓ કહે, હે સર્વેશ્વરી, તમે આજ પ્રમાણે ત્રણેય લોકના સઘળા વિઘ્નોનું શમન કરો અને અમારા શત્રુઓનું નાશ કરતા રહો। દેવી બોલ્યા, હે દેવતાઓ, વૈવસ્વત મનવંતરના 28મા યુગમાં શુંભ અને નિશુંભ નામના બીજા બે મહાદૈત્યો ઉત્પન્ન થશે ત્યારે હું નંદગોપના ઘરમાં યશોદાના ગર્ભમાંથી અવતરીને વિદ્યાંચળમાં રહીશ અને તે બંને અસુરોનો નાશ કરીશ। એ પછી અત્યંત ભયંકર રૂપમાં પૃથ્વી પર અવતાર લઈને હું વૈપ્રચિત નામના દાનવોનો વધ કરીશ। તે ભયંકર મહાદૈત્યોનું ભક્ષણ કરતી વખતે મારા દાંત દાડમના ફૂલ જેવા લાલ થઈ જશે અને ત્યારે સ્વર્ગમાં દેવતાઓ અને મૃત્યુલોકમાં મનુષ્યો હંમેશા મારી સ્તુતિ કરતા રહીને મને રક્તદંતિકા કહીને ઓળખશે। એ પછી જ્યારે પૃથ્વી પર 100 વર્ષો માટે અનાવૃષ્ટિ થશે અને પ્રાણીનો અભાવ થઈ જશે ત્યારે મુનિઓના સ્તવન કરવાથી હું પૃથ્વી પર અયોનિજા રૂપે પ્રગટ થઈશ અને મારા 100 નેત્રોમાંથી મુનિઓને જોઈશ। તેથી મનુષ્યો મારું સતાક્ષી એવા નામે કીર્તન કરશે। હે દેવતાઓ, તે સમયે હું પોતાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શાકો વડે સમજ સંસારનું ભરણ પોષણ કરીશ। જ્યાં સુધી વર્ષા થશે નહીં ત્યાં સુધી તે શાક જ સૌના પ્રાણોનું રક્ષણ કરશે। આમ કરવાને કારણે પૃથ્વી પર શાકંભરીના નામથી મારી વિખ્યાતિ થશે। તે જ અવતારમાં હું દુર્ગમ નામના મહાદૈત્યોનો પણ વધ કરીશ અને એને લીધે મારું નામ દુર્ગા દેવી તરીકે પ્રસિદ્ધ થશે। ત્યાર પછી હું ભીમરૂપ ધારણ કરીને મુનિઓના રક્ષણ માટે હિમાલય પર રહેનારા રાક્ષસોને ભરખી જઈશ અને ત્યારે બધા મુનિઓ નતમસ્તક થઈને મારી સ્તુતિ કરશે અને તે સમયે મારું નામ ભીમા દેવી તરીકે વિખ્યાત થશે। પછી જ્યારે અરુણ નામનો દૈત્ય ત્રણેય લોકમાં ભારે ઉપદ્રવ ઊભા કરશે ત્યારે હું ત્રણેય લોકનું હિત કરવા માટે 6 પગોવાળા અસંખ્ય ભ્રમરોનું રૂપ ધારણ કરીને તે મહાદૈત્યનો વધ કરીશ। તે સમયે બધા લોકો ભ્રામરીના નામથી ચારે તરફ મારી સ્તુતિ કરશે અને આ પ્રમાણે સંસારમાં જ્યારે જ્યારે દાનવ્ય વિઘ્નો ઉપસ્થિત થશે ત્યારે ત્યારે અવતાર લઈને હું શત્રુઓનો સંહાર કરીશ। ઇતિ શ્રી માર્કંડેય પુરાણે શાર્વણિક મન્વંતરે દેવી મહાત્માયે દેવ્યઃ સ્તુતિર્નામક 11મો અધ્યાય। તો બોલી દુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય। તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે દુર્ગા સપ્તસતીમાંનો 11મો અધ્યાય સાંભળ્યો કે જેમાં માતાજી દરેક દૈત્યનો નાશ કરે છે, ત્યાર પછી દેવતાઓ તેમની સ્તુતિ કરે છે અને તેમની પાસે ભવિષ્યમાં ફરી ઉત્પન્ન થનારા દૈત્યોથી પોતાનું રક્ષણ કરવા પ્રાર્થના કરે છે અને ત્યારે માતાજી ક્યારે ક્યારે જન્મ લેશે અને ક્યારે દૈત્યોનો નાશ કરશે તેના વિશે તેમને જણાવે છે, તેની કથા આપણે આ અધ્યાયમાં સાંભળી। નેક્સ્ટ વિડીયોમાં દુર્ગા સપ્તસતીનો 12મો અધ્યાય સાંભળીશું કે જેમાં દુર્ગા સપ્તસતીના આપણે દરેક અધ્યાય સાંભળીએ છીએ, માતાજીનું વર્ણન, તેમનો મહિમા સાંભળીએ છીએ, તો તેનું શું મહત્વ છે તેના વિશે તે અધ્યાયમાં વર્ણવેલું છે, તો આપણે તે સાંભળીશું। તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો। આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં। ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ। મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર।